નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ ચેનલમાં. સબસ્ક્રાઈબ કરી દેજો, લાલ બટન દબાવી દેજો અને ધોરણ 7નું એકમ કસોટીનું પેપર 2020 ઓગસ્ટનું નીચેના દર્શાવ્યા આકૃતિમાં એ બી અને સીનું મૂળ વડે દર્શાવ્યા દાંતના તેના દેખાવાનો આકાર ઓળખી તેના પ્રકારો છે જે એ, સી અને બી. પ્રશ્ન 2. મારો ઉપયોગ સાડી બનાવવા માટે થયો છે. હું પાણીમાંથી પ્રાપ્ત થઉં છું. રેશમ. મારો ઉપયોગ સ્વેટર બનાવવા માટે ઉપયોગ થાય છે. હું પાણીમાંથી પ્રાપ્ત થઉં છું. ઊન. ઘેટાની રૂંવાટી. પ્રશ્ન નંબર 2 નો પહેલો. ઉષ્મની પ્રસારણ એક છોડથી બીજા છોડ તરફ ક્રમિત થાય છે. ગુણધર્મ. રસોઈ બનાવવા માટે વાસણો હાથ બનાવવા ઉપયોગી થાય છે. કાર્ય. રસોઈ બનાવવા માટે વાસણ માટે ઉપયોગ કરવામાં આવે છે. કાર્યો. ઉપયોગ. ઉષ્મા છતાંય ઉષ્મા એક છોડથી બીજા છોડ તરફ પ્રસારિત પામી શકે છે. ગુણધર્મ. પછી પ્રશ્ન નંબર 2 નો બ. પ્રયોગશાળા થર્મોમીટર અને ક્લિક થર્મોમીટર. પછી વાગોળનાર પ્રાણીનું પાચન તંત્ર ગાય, ભેંસ અને વગેરે. વનસ્પતિ. સૂર્યપ્રકાશની હાજરી મૂળ દ્વારા શોષાયેલા પ્રાણી અને ક્ષારનો ઉપયોગ કરી હરિકણની મદદથી પોતાનો ખોરાક તૈયાર કરે છે. સ્વાવલંબી પોષણ. હવે બીજો પ્રશ્ન, પ્રવલંબી પોષણ. ત્રીજા પ્રશ્નનો જવાબ મૃતોપજીવી અને ચોથાનો સ્વાવલંબી પોષણ અને પાંચમાનો મૃતોપજીવી. પ્રક્રિયા અને ઘટના સમજાવો. પ્રશ્ન નંબર 4 નો પહેલો. મીણબત્તી સ્ટેન્ડ અને સાધન સામગ્રી. પદ્ધતિ 1. મીણબત્તીનો સ્ટેન્ડ પર મૂકી સળગાવો. તમારા હાથમાં મીણબત્તી જ્યોતિનો સહેજ દાઝી જાય તે રીતે રાખો. બીજો હાથ જ્યોતિના બીજા ભાગમાં રાખો. આકૃતિ જુઓ. શું તમારા બંને હાથો સમાન રીતે ગરમ અનુભવે છે? હવે પ્રશ્ન નંબર 2. મનુષ્યનું પાચન તંત્ર. જે તમારા પાઠ્યપુસ્તકમાં હોય તે લખી લેજો. ખોરાકની જટિલ ઘટકો સરળ સ્વરૂપે રૂપાંતર પ્રક્રિયા પાચન કરે છે. પ્રશ્ન નંબર 5 હવે જોઈશું. લાલ, બદામી, પીળો અને વનસ્પતિ લાલ રંગની બદામી કે પીળા રંગતંત્ર ધરાવે છે. પ્રશ્ન નંબર 2. રેશમ બનાવવાની પ્રક્રિયા. જે રેશમ બનાવવાની પ્રક્રિયા લાલ લાઇનમાં લખેલો છે તેનો જવાબ.